हेलो विद्यार्थी मित्रों, आजना अपना ऑनलाइन सेशन में अपने पाठ सात जीवन पाथे जेनो पार्ट टू नो अभ्यास करीशू। पेज नंबर 41 पर जे दिवस हूँ कॉलेज में दाखल थवा जवानो हतो तेज दिवसे पिता श्री सांगली राज्यना ट्रेजरी ऑफिसर तरीके 300,000 रुपया पुणे लई जवाना हता। जे दिवसे लेखक छे ते कॉलेज में दाखल थवाना हता त्यारे तेमना पप्पा सांगली राज्यना ट्रेजरी ऑफिसर एटले के तिजोरी अधिकारी छे तेने 300,000 रुपया पुणे लई जवाना हता। पुणे थी राज्य माटे प्रोमिसरी नोटो खरीदवानी हती। प्रोमिसरी नोट एटले के सरकार ने राज्यना काम माटे लोको पासे थी नाणा लेवा पड़े त्यारे नाणा ने बदले लखी अपातुं बायंदरी पत्र जेने कहेवामां आवे छे प्रोमिसरी नोट। सांगली स्टेशन पर अमे भेगा थया। पिताश्री पुणे शा माटे जाय छे तेनुं कारण मैं जाण्युं। त्यारे ते लोको सांगली राज्यनुं जे स्टेशन छे त्यां भेगा थया ने तेना पप्पा छे पुणे शा माटे जाय छे तेनुं कारण तेओए जाण्युं। मैं पिताश्रीने कह्युं नोटोना भाव रोज बदलाय छे, आपणे कंईक मेहनत करशुं तो जाहेर भावो करता कंईक सस्ता भावे नोटो खरीदी शकीशुं। राज्यने तो जाहेर भाव ज बतावशुं अने वचमां जे नफो मळशे ते आपणे लईशुं, कोईने खबर नहीं पड़े ने सहजे भारे नफो थशे। आवी रीतना जो करशुं तो आपणने सस्ते भावे नोटो खरीदी शकीशुं अने भाव एनो जे छे ते राज्यनो जे भाव छे तेवो ज बतावानो छे ने वच्चे जे नफो मळशे तेनो कोईने खबर नहीं पड़े। पिताश्रीए मारी वात शांतिथी सांभळी। एम मने लाग्युं के मारी वातथी तेमने केटलो आघात पहोंच्यो हतो। एनी ए ज क्षणे मने कल्पना सरखी न आवी। मैं मान्युं के मारी सूचनानी शक्या शक्तिओनो पिताश्री विचार करे छे। थोड़ी वार पछी पिताश्रीए गड़गड़ा थईने कह्युं दत्तू, मैं मान्युं नहोतुं के तारामां आवी हीनता हशे। अने त्यार पछी थोड़ी वार विचारीने पिताश्री छे ते गड़गड़ा अवाजे बोल्या अथवा तो भावुक થઈને બોલ્યા કે મેં આવું માન્યું ન હતું કે તારામાં આવી હીનતા એટલે કે અધમતા હશે। તારી વાતનો અર્થ એ જ છે કે મારે અન્નદાતાને છેતરવા, અન્નદાતા એટલે કે ખાવાનું આપનાર, તારી કેળવણી પર ધૂળ છે। મારી કુળદેવતાએ આપણને જે આપણા કુળદેવતાએ આપણને જે રોટલો આપ્યો છે તેટલાથી જ સંતોષ માનવો। કુળદેવતા એટલે કે કુળના ઈષ્ટદેવ, એણે જેટલું જે वस्तु आपी छे तेनाथी ज संतोष मानवो। लक्ष्मी तो आजे छे ने काले नथी। आबरू थी रहेवू ए ज मोटी बात छे। आबरू एटले के प्रतिष्ठा थी रहेवू ए ज मोटी बात छे। मरीने ईश्वर आगळ ऊभो थईश त्यारे तो जवाब आपीश। तू कॉलेज में जाय छे त्यां भणीने तू एवुं ज करवानो ने, एना करता अहींथी ज पाछो जाय ए शुं खोटुं। ने त्यार पछी जे तेमना पप्पा छे एमणे एवुं कह्युं ते कॉलेज में जईने पण तू आवुं ज करवानो छे, भणीने पण तू आवुं ज करवानो छे, एना करता तू अहींथी ज पाछो जतो रहे ए कंई खोटी बात नथी। हूँ सड़क थई गयो, सड़क थई जवुं एटले के आश्चर्य मूठ थई जवुं। गाड़ी में आखी रात मने ऊँघ न आवी। सवारे पुना पहुँचो ते पहला मने मन साथे निश्चय कर्यो के हरामना धननो लोभ कोई काळे नहीं करूँ। हरामना धननो कोई काळे नहीं करूँ एटले के काळ एटले के समय, हरामनुं जे धन छे तेनो लोभ कोई पण समये करीश नहीं। पिताश्रीनुं नाम नहीं लजवू, नाम नहीं लजवू एटले के अपकीर्ति अपावी। पिताश्रीने शहेरमां छोड़ी ए निश्चय साथे ज हूँ कॉलेज तरफ गयो। कॉलेजनी मारी साची केळवणी अने सांगली अने पुणे वच्चे ट्रेनमां ज मळी चूकी। त्यार पछी आगळ जोईए अभ्यासना प्रश्नो, तेनी अंदर क्वेश्चन नंबर 1। नीचेना प्रश्नना उत्तर माटे आपेला विकल्पोमांथी साचो उत्तर शोधीने तेनो क्रम अक्षर प्रश्न सामेना चोरસમાં લખો। पिताश्री दत्तूने कॉलेजमां भणवा न मोकलवानुं विचारता हता कारण के ऑप्शन ए दत्तू होशियार न हतो, बी कॉलेजनी फी वधु हती, सी दत्तूने कमातो करी देवो हतो अने डी दत्तूना बधा भाईओ कॉलेजमां निष्फळ रह्या हता। तेनो राइट आंसर आवशे ऑप्शन डी, दत्तूना बधा ज भाईओ कॉलेजमां निष्फळ रह्या हता। सेकंड,
જીવન પાથેય પાઠમાંના વિચાર શૃંખલા શબ્દનો અર્થ છે એ વિચારોની ક્રમિકતા, બી પ્રવાસી ધ્યેય અને ડી માન્યતા. તેનો રાઈટ આન્સર આવશે ઓપ્શન એ, વિચારોની ક્રમિકતા. ત્યાર પછી આગળ જોઈએ, કાકા સાહેબને બાળપણમાં કુટુંબીજનો ક્યાં નામે બોલાવતા? ઓપ્શન એ છે સત્તુ, બી દત્તુ, સી કક્કુ અને ડી કાકુ. તેનો રાઈટ આન્સર આવશે ઓપ્શન બી દત્તુ. ત્યાર પછી, લેખકને આખી રાત ગાડીમાં ઊંઘ ન આવવાનું કારણ કયું હતું? ઓપ્શન એ છે પસ્તાવો થયો હતો, બી યોજના બંધ રહી હતી, સી પિતાજી માન્યા નહીં અને ડી હવે હું કઈ રીતે ભણીશ. તેનો રાઈટ આન્સર આવશે ઓપ્શન બી યોજના બંધ રહી હતી. ત્યાર પછી આગળ જોઈએ, ક્વેશ્ચન નંબર ટુ, નીચેના પ્રશ્નના ઉત્તર એક એક વાક્યમાં આપો. તેની અંદર ક્વેશ્ચન વન, લેખકના પિતાશ્રી શા માટે હતાશ થયા? લેખકના પિતાશ્રીએ પોતાના દીકરાઓને અંગ્રેજી કેળવણી આપવા ખૂબ ખર્ચ કર્યો પણ તેમની આશા ફળી નહીં, તેથી તે ખૂબ હતાશ થયા. લેખકની શાખ ક્યારે જામી? લેખકે પહેલે વર્ષે જ મેટ્રિકની પરીક્ષા પાસ કરી ત્યારે એમની શાખ જામી. વાંક બીજાનું ને સજા મને થાય છે એમ કોણ વિચારતું? વાંક બીજાનું ને સજા મને થાય છે એમ કાકા સાહેબ એટલે કે લેખક વિચારતા હતા. ત્યાર પછી, લેખકને સાચી કેળવણી ક્યાં મળી? લેખકને સાચી કેળવણી સાંગલી અને પુણે વચ્ચે ટ્રેનમાં મળી. ત્યાર પછીનો ક્વેશ્ચન નંબર થ્રી, નીચેના પ્રશ્નના ઉત્તર આપો. પૈસાદાર થવા બાબતે લેખકને સી માન્યતા હતી? પૈસાદાર થવા બાબતે લેખક માનતા હતા કે વેપારી થવા માટે મોટી મૂડી જોઈએ અને મૂડી હોય તો પૈસાદાર થવાય પણ એમાં પ્રતિષ્ઠા નથી, તેથી નોકરિયાતનો ભલે પગાર ઓછો હોય પણ લાંચ લઈને પૈસાદાર થઈ શકાય છે. લેખકના પિતાશ્રી પુણે શા માટે જાય છે? લેખકના પિતાશ્રી સાંગલી રાજ્યના ટ્રેઝરી ઓફિસર હતા, તેથી તેઓ સાંગલી રાજ્ય માટે પ્રોમિસરી નોટો ખરીદવા માટે 3-1 લાખ રૂપિયા લઈને પુણે જાય છે. લેખકને સાચી કેળવણી ક્યારે મળી? લેખકના પિતાશ્રી સાંગલી રાજ્ય માટે પ્રોમિસરી નોટો ખરીદવા પુણે જતા હતા. લેખક લાંચ લઈ પૈસાદાર થવામાં માનતા હતા. તેમણે એમના પિતાજીને સસ્તે ભાવે નોટો ખરીદીને રાજ્યને બજાર ભાવે આપવાની સલાહ આપી. પિતાશ્રીએ એ વાતમાં દીકરાની હિંતા જોઈને કહ્યું કે તારી કેળવણી પર ધૂળ છે, મહેનતના રોટલામાં સંતોષ માનવો, અન્નદાતાને છેતરવો નહીં. લક્ષ્મી તો આજે છે ને કાલે નહીં, આવૃથી રહેવું. લેખકે પિતાજીની વાતને અનુસરવાનું નક્કી કર્યું. આમ લેખકને સાંગલી અને પુણે વચ્ચે ટ્રેનમાં સાચી કેળવણી મળી. ત્યાર પછી આગળ જોઈએ સ્વાધ્યાયના પ્રશ્નો, કાકા સાહેબના પિતાશ્રી શરૂઆતમાં એમને કોલેજમાં મોકલવા કેમ ઈચ્છતા ન હતા? એમનો વિચાર સાથી બદલાયો. કાકા સાહેબના પિતાશ્રી શરૂઆતમાં લેખકને કોલેજ મોકલવા ઈચ્છતા ન હતા કારણ કે કાકા સાહેબ સિવાયના અન્ય ભાઈઓને કેળવણી પાછળ ખર્ચ કરવા છતાં એમની આશા ફળી ન હતી. કાકા સાહેબ કહ્યું કે મારા અંગ્રેજી અને ગણિત બંને સારા છે, હવે ઇજનેરી લાઇનમાં જવાની મારી ઈચ્છા છે. પિતાશ્રી એમની દલીલથી પીગળી અને તેઓ કાકા સાહેબને કોલેજમાં ભણાવવા તૈયાર થયા. કાકા સાહેબનો વકીલને બદલે એન્જિનિયર થવાનો હેતુ શું હતો? વકીલ થવામાં લાંચ લેવાનું થાય, પ્રજાને હેરાન કરવી પડે અને અન્યાય કરવો પડે, જ્યારે એન્જિનિયર થવામાં લાંચ લેવામાં સરકાર છેતરાય, પ્રજાને હેરાન કરવી ન પડે કે અન્યાય પણ ન થાય. આમ વકીલને બદલે એન્જિનિયર થવા પાછળનો લેખકનો આ હેતુ હતો. લેખકના ક્યાં સૂચનથી એમના પિતાશ્રીને આઘાત લાગ્યો? પ્રોમિસરી નોટના ભાવ રોજ બદલાય છે, આપણે કંઈક મહેનત કરીશું તો જાહેર ભાવો કરતાં કંઈક સસ્તે ભાવે પ્રોમિસરી નોટો ખરીદી શકીશું, રાજ્યને તો બજાર ભાવ જ બતાવીશું અને વચમાં જે નફો મળશે તે આપણે લઈ કોઈને ખબર નહીં પડે, એ સહેજે ભારે નફો થશે. લેખકના આ સૂચનથી પિતાશ્રીને આઘાત લાગ્યો. કાકા સાહેબના વિચાર જાણી એમના પિતાશ્રીએ શું ઉત્તર આપ્યો? દત્તુ, મેં માન્યું ના હતું કે તારામાં આવી હિંતા હશે, તારી વાતનો અર્થ એ છે કે મારે અન્નદાતાને છેતરવા.
તારી કેળવણી પર ધૂળ છે, આપના કુળદેવતા એ આપણને જે રોટલો આપ્યો છે તેટલાથી સંતોષ માનવો, લક્ષ્મી તો આજે છે ને કાલે નથી, આબરૂથી રહેવું એ મોટી વાત છે, મારીને ઈશ્વર આગળ ઊભો થઈશ ત્યારે તો જવાબ આપીશ, તું કોલેજમાં ભણીને આવું જ કરવાનો ને, એના કરતાં અહીંથી જ પાછો જાય એ શું ખોટું? કાકા સાહેબના આ વિચારો જાણી એમના પિતાશ્રીએ આમ કહ્યું. પિતાશ્રીનો ઉત્તર સાંભળતા કાકા સાહેબની સી સ્થિતિ થઈ, એમનો સો નિશ્ચય કર્યો. પિતાશ્રીનો ઉત્તર સાંભળતા જ કાકા સાહેબ સડકાઈથી ગયા. ગાડીમાં આખી રાત ઊંઘ ન આવી, એમણે હરામનો ધનનો કોઈ લાભ ન કરવો ને પિતાના નામને કલંક લાગે એવું કોઈ કામ ન કરવાનો નિશ્ચય કર્યો. કાકા સાહેબ અધર્મમાં પણ ધર્મબુદ્ધિ કઈ રીતે સાચવવા ઈચ્છે છે, આ રીતે લેખક અધર્મમાં પણ ધર્મબુદ્ધિ સાચવવા ઈચ્છે છે. લોકો લાંચ લઈને પૈસાદાર થાય છે, તેમને થયું કે મામલતદારને મુનસફની લાઈનમાં લાંચ મળે પણ પ્રજાને કનડવી પડે, પ્રજાને અન્યાય થાય એ ઠીક નહીં, એના કરતાં LCE થઈને એન્જિનિયર થવું, એમાં કોન્ટ્રાક્ટરો પાસેથી લાંચ લેવાનો વાંધો નહીં, કારણ કે એમાં સરકાર છેતરાય, પ્રજાને કનડવાનું એમાં ન હોય. ત્યાર પછીનું ક્વેશ્ચન નંબર 2, નીચેના વિધાનો કોણ બોલે છે અને કોને કહે છે તે લખો. તેની અંદર પેલું છે, નોટોના ભાવ રોજ બદલાય છે, આ વાક્ય કાકા સાહેબ એમના પિતાશ્રીને કહે છે. સેકન્ડ, મેં માન્યું ન હતું કે તારામાં આવી હીનતા હશે, આ વાક્ય પિતાશ્રી બોલે છે અને કાકા સાહેબને કહે છે. તારી કેળવણી પર ધૂળ છે, આ વાક્ય પિતાશ્રી બોલે છે અને કાકા સાહેબને કહે છે. તું કોલેજમાં જાય છે ત્યાં ભણીને તું એવું જ કરવાનો ને, આ વાક્ય પિતાશ્રી બોલે છે અને કાકા સાહેબને કહે છે. ત્યાર પછીનો આગળ છે ક્વેશ્ચન નંબર 3, રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. તેની અંદર પહેલું છે, ઉમેદ બર ન આવવી, એટલે કે આશા ન ફાળવી, નાપાસ થતાં મારો પ્રથમ નંબર લાવવાની ઉમેદ બર ન આવી. સેકન્ડ, શાખ જામવી, એટલે કે પ્રતિષ્ઠા ઊભી થવી અથવા તો આબરૂ બંધાવી, અમારા નાના ભાઈએ અમારા ખાનદાનની શાખ જમાવી. ત્યાર પછીનું છે, એકના બે ન થવું, એટલે કે પોતાની વાત પર મક્કમ રહેવું, પ્રવાસમાં જવાની વાત પર હું એકનો બે ન થયો, ગળગળા થવું એટલે કે ભાવુક થઈ જવું, દીકરીનું દુઃખ જોઈ પિતાશ્રી ગળગળા થઈ ગયા, સડક થઈ જવું એટલે કે સ્તબ્ધ થઈ જવું, અચાનક પિતાજી આવેલા જોઈ હું સડક થઈ ગયો. ત્યાર પછીનું છે ક્વેશ્ચન નંબર 4, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પહેલું છે, પિતાશ્રી પીગળ્યા અને એમણે મને કોલેજમાં જવાની રજા આપી. ત્યાર પછીનું, આ વિચાર અનેકવાર મનમાં આવતા પણ કોઈની આગળ એ બોલવાની મારી હિંમત ન હતી. આપણી પાસે કંઈ એવી મૂડી નથી કે આપણે વેપાર કરી પૈસાદાર થઈ શકીએ. ત્યાર પછીનો ક્વેશ્ચન નંબર 5, યોગ્ય વિરામ ચિહ્નો મૂકો. મેં એમને કહ્યું, તમે જાણો છો કે મારું અંગ્રેજી અને ગણિત બંને સારા છે, વાક્યની અંદર યોગ્ય જગ્યા ઉપર વિરામચિહ્નો મૂકીને વાક્ય ફરીથી લખવાનું છે. ત્યાર પછી, ત્યાં ભણીને તું એવું જ કરવાનો ને, એના કરતાં અહીંથી જ પાછો જાય એ શું ખોટું? ત્યાર પછીનો ક્વેશ્ચન છે, નીચેના વાક્યો વાંચી તેની સામે તેનો કાળ લખો. પહેલું છે, વાક બીજાનો ને સજા મને થાય છે, તે વર્તમાન કાળ દર્શાવે છે. ત્યાર પછી, હું આર્ટ્સ કોલેજમાં જઈશ, જે ભવિષ્યકાળ દર્શાવે છે. ત્યાર પછીનું, મારું અંગ્રેજી અને ગણિત બંને સારા છે, જે વર્તમાન કાળ દર્શાવે છે. ત્યાર પછી, મેં મનમાં વિચાર કરેલો, જે ભૂતકાળ દર્શાવે છે. ત્યાર પછી, એ વખતે પિતાશ્રી ખૂબ હતાશ થયા હતા, જે પણ ભૂતકાળનું વાક્ય છે. અને છેલ્લું છે, તેમણે અંગ્રેજી કેળવણી પાછળ ભારે ખર્ચ કર્યો હતો, જે પણ ભૂતકાળનું વાક્ય છે.